પાવડિયા આ મેલડી કે છે કે જગમાલ હવાશેર માટીની ખોટ ભાગવી એ મારા ડાબા હાથનો ખેલ છે. બાપો મારી વધાઈ તા બાપો. પણ તમે મને વચન આપો કે હવાશેર માટીની ખોટ પૂરી થાય એટલે હું મેલડી માગું એ તમે મને આલશો. એટલે આ જગમાલે 52 પેઢીનો વચન આલ્યો. પાવડિયા ખમા ખમા. જગમાલ કે છે મેલડી મારે આંગણે હવાશેર માટીની ખોટ ભાગે એટલે તમે માગશો તો આ બના તારા તોડી ના લાવું તો મારું જગમાલનું વેણ છે રે ઓ